આપનું સ્વાગત છે। જોઈએ આજના સમાચાર। સાંસદ દ્વારા મામલતદારને જાહેરમાં તતરાવવા બાબતે વડોદરા જિલ્લા મહેસૂલી કર્મચારી મંડળ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર। કરજણના માલ ખાતે કાર અકસ્માતમાં 3 વ્યક્તિઓના કરુણ મોત નીપજ્યા હતા, જેને લઈને ભરૂચ સાંસદ મનસુખ વસાવા દ્વારા ઘટના સ્થળે તપાસ કરવામાં આવી હતી। તે દરમિયાન પૂર્વ ધારાસભ્ય સતીશ નિશાળિયા તેમજ કરજણ મામલતદાર એમ.કે. પ્રજાપતિ સહિત પોલીસ અધિકારી હાજર રહ્યા હતા। તે દરમિયાન ઘટનાથી ઉશ્કેરાયેલા સાંસદ મનસુખ વસાવા દ્વારા તમામ અધિકારીઓની વચ્ચે મામલતદારને અપશબ્દો બોલવામાં આવ્યા હતા, જેને કારણે આજરોજ વડોદરા જિલ્લા મહેસૂલી કર્મચારી મંડળ દ્વારા વડોદરા કલેક્ટરને આવેદનપત્ર આપી સાંસદ મનસુખ વસાવા સામે કાનૂની કાર્યવાહી કરવા માંગ કરી હતી। કોઈપણ સંસદ સભ્ય દ્વારા અથવા તો ધારાસભ્યશ્રી અથવા તો કોઈપણ જે પદાધિકારી હોય તેમને ક્યારેય પણ આ રીતે કોઈપણ કર્મચારી, અધિકારી કે કોઈપણ પ્રજાજન જોડે આ રીતે ગેરવર્તણૂક ક્યારેય ના કરવી જોઈએ। અભદ્ર ભાષાનો ઉપયોગ કરીને આ રીતે જે રીતના જાહેરમાં અપમાન કરવામાં આવે છે તે તદ્દન અયોગ્ય બાબત છે, નિંદનીય બાબત છે। આથી તમામ જે કર્મચારી, અધિકારી છે તે જે કામ કરે છે તેમના કામ કરવાના મનોબળ ઉપર વિપરીત અસર થાય છે આ બાબત। એટલે આ ક્યારેય ના સાકી શકાય આવી બાબત। સંસદ સભ્યનો જે આરોપ લગાડવામાં આવેલ છે કે રેતીની ટ્રકો જાય છે, ઓવરલોડેડ છે, તે બાબતે રેતીને અને તમામ બાબત જે ખાણ ખનીજ વિભાગ છે તેને લગત છે। સીધો સંપર્ક ખાણ ખનીજ વિભાગનો થઈ શકે એમાં મામલતદારશ્રીનો કોઈ રોલ હોતો નથી। તેમ છતાં પણ ખોટી રીતે સંસદ સભ્યશ્રી દ્વારા જાહેરમાં આ રીતે અભદ્ર ભાષાનો ઉપયોગ કરીને મામલતદારશ્રીનું અપમાન કરેલ છે તે એકદમ ખેદજનક બાબત છે। હાલમાં અમે આપણે કલેક્ટર સાહેબને મંડળ વતી અમે આવેદનપત્ર આપેલું છે। આગામી દિવસોમાં અમે જે અમારું ગુજરાત રાજ્ય મહેસૂલી કર્મચારી મંડળ છે ત્યાં પણ અમે આવેદનપત્ર આપેલું છે। તે જે હવે કાર્યક્રમ જાહેર કરશે ગુજરાત રાજ્ય મહેસૂલી મંડળ તે પ્રમાણે આગળનો કાર્યક્રમ આપવામાં આવશે। સાંસદ સભ્ય શ્રી મનસુખ વસાવા સાહેબ દ્વારા મામલતદાર કરજણ અને સર્કલ ઓફિસર શ્રીઓ સ્થળે હાજર હતા। તે સમયે મનસુખભાઈ વસાવા સાહેબે અસભ્ય વર્તન કરી અને જે ટીકા કરેલી છે, જેનો અમે અમારા સાથી કર્મચારીઓ સખત શબ્દોમાં તેની ટીકા કરીએ છીએ અને આવું અસભ્ય વર્તન અમારી સાથે ના થાય ભવિષ્યમાં એના માટે અમે કલેક્ટર સાહેબને પણ એક આવેદનપત્ર આપ્યું છે।